कुछ करिए नस नस मेरी खोले हाय कुछ करिए कुछ करिए बस बस बड़ा बोले अब कुछ करिए ओ कोई तो चल जिद फड़िए तू बेतरिए या मरिए हाय कोई तो चल जिद फड़िए तू बेतरिए या मरिए पतंगों में भिड़ती उमंगों में। गुड मॉर्निंग फ्रेंड्स, केम छो बधा। आजे आपणे शीखीशुं एक्सरसाइज 6.1 मां दाखला नंबर 24। शुं कहे छे? बे पैकी प्रत्येक 5 थी मोटो होय, प्रत्येक पूर्णांक केवो होवो जोईए? 5 थी मोटो, अने जेनो सरवाळो छे 23 थी ઓછો હોવો જોઈએ। તેવી ક્રમિક યુગ્મ ધન પૂર્ણાંકોની જોડ મેળવવાનો છે। કેવી જોડ મેળવવાની માહિતી છે? કે ક્રમિક યુગ્મ ધન પૂર્ણાંકોની જોડ તો આપણે ધારીએ સ્વાગલા દાખલાની જેમ, કે ધારો કે બે ક્રમિક યુગ્મ ધન પૂર્ણાંકો x અને x + 2 છે। ધારો કે બે ક્રમિક યુગ્મ ધન પૂર્ણાંકો x तथा x प्लस 2 છે। અહીં આપણે x ની કિંમત 2 રાખશું તો અહીં 2 + 2 એટલે 4 મળે, x ની કિંમત અહીં 4 રાખો તો 4 + 2 એટલે 6 મળશે। તો આપણે જો ધારો કે બે ક્રમિક યુગ્મ ધન પૂર્ણાંકોની જોડ x તથા x + 2 છે। હવે શું કીધું છે? પ્રત્યેક 5 થી મોટો પૂર્ણાંક છે। પ્રત્યેક પૂર્ણાંક કેવો છે? 5 થી મોટો છે, એટલે કે આ x ની કિંમત છે કેવી હોય? ગ્રેટર ધેન 5, તથા x + 2 ની કિંમત કેવી હશે? ગ્રેટર ધેન 5, એટલે કે બે પૂર્ણાંક 5 થી મોટા છે। તો હવે આપણે સામે લઈ જઈએ તો x ગ્રેટર ધેન 5 - 2 એટલે કેટલા હશે? 3, એટલે x ની કિંમત 5 થી મોટી મળે છે, x ની કિંમત અહીંયા મળે છે 3 થી મોટી। હવે જો હું કીધું છે જેમનો સરવાળો 23 થી ઓછો હોય, અને સરવાળો છે કેવો છે? 23 થી ઓછો છે, સરવાળો બે નો કરો તો 23 થી ઓછો, તો શું આવશે? x + x + 2, બે પૂર્ણાંકોનો સરવાળો કેવો હોય? 23 થી ઓછો એટલે લેસ ધેન 23 આવે, તો જ આ સરવાળો 23 થી ઓછો થાય। તો 2x + 2 લેસ ધેન 23, તો સામે જે તો 2x લેસ ધેન 21, તો x લેસ ધેન 21 ના છેદમાં 2 આવશે। તો x લેસ ધેન કેટલા મળ્યા આપણને? 21 ના છેદમાં 2 એટલે 10.5। તો x ની કિંમત કેવી રાખવાની છે? આપણે 5 થી મોટી અને 10.5 થી નાની રાખવી પડે ને, કેમ કે આપણે જો આ ત્રણે તો સંયુક્ત ઉકેલ કયો આવે? આપણે જોઈએ કે હું તમને કહું કે x ની કિંમત કેવી છે? 3 થી મોટી, તો અહીંયા 3 હોય, 3 થી મોટી કિંમત આ સાઈડ હોય। હું તમને કહું કે x ની કિંમત છે 5, ધારો કે સંખ્યા ની પર 3 અહીંયા હોય તો 5 આ બાજુ હોય, 5 થી મોટી એટલે આમ। અને પછી અહીંયા આપણે ત્રીજી પસંદતા શું આપેલી છે? x ની કિંમત 10.5 થી કેવી કીધી છે? નાની કીધી છે। તો ધારો કે 10.5 તો અહીં ક્યાં આવશે? 10.5 થી નાની કિંમત, તો ત્રણેય નો છેદગણ કયો દર્શાવે? આ દર્શાવે આ ભાગમાં આવશે, જો એટલું। એટલે કે આપણે કન્ડિશન કેવી બની? x ની કિંમત કેવી લેવી પડે? 5 થી મોટી અને 10.5 થી નાની, એટલે કે આપણે તેથી કહી શકાય કે 5 લેસ ધેન x લેસ ધેન 10.5। ત્યારબાદ આપણે શું કરશું? આપણે ક્રમિક યુગ્મ ધન પૂર્ણાંકોને જોડ મેળવવાનું છે। આની અંદર આવતા ધન પૂર્ણાંકો ક્યાં છે યુગ્મ? તો કે
आठ दस आपने तो मागे धन पूर्ण आप क्या क्या मैं छ आठ तथा दस मे आपने तो युग्म धन पूर्णांकों ने जोड़ शू थे पहली किंमत छ हो तो बीजी के संख्या तो एक्स तथा एक्स प्लस टू होते ने तो एक्स इज इक्वल टू छ लेता एक्स प्लस टू इज इक्वल टू के आठ छ प्लस टू एक्स इज इक्वल टू एट लेता एक्स प्लस टू इज इक्वल टू के एट प्लस टू एट दस एक्स इज इक्वल टू दस लेता एक्स प्लस टू इज इक्वल टू के दस प्लस टू एट के बार तो अपने अँ युग्म धन पूर्णांकों की जोड़ के मैसे युग्म धन पूर्णांकों की जोड़ अपने अँ छ आठ मैसे तथा आठ बार मैसे आठ दस तथा दस बार मे तो आ युग्म धन पूर्णांकों की जोड़ थे
परिमिति सेंटीमीटर तो सौथी नानी बाजूनी न्यूनतम लंबाई मेळवानी छे के सौथी नानी बाजूनी न्यूनतम लंबाई केटली होय जो त्रिकोणनी सौथी मोटी बाजूनी लंबाई छे नानी बाजूनी लंबाई करता केटला गणी छे 3 गणी छे तो आपणे धारी लईए के त्रिकोणनी सौथी नानी बाजूनी लंबाई 1 सेंटीमीटर छे धारो के त्रिकोणनी सौथी नानी बाजूनी लंबाई 1 सेंटीमीटर छे तो मोटी बाजू नी लंबाई शुं थाय तो के सौथी नानी बाजूनी लंबाई करता 3 गणी आवे छे ने तो त्रिकोणनी सौथी मोटी बाजूनी लंबाई थशे 3x सेंटीमीटर से क्योंकि आना से 3 गणी छे तो त्रिकोण ने सबसे मोटी बाजू की लंबाई 3x सेंटीमीटर थाई पता जो हम भी तो छे आ सिवाय की जो त्रीजी बाजू छे ये सबसे मोटी बाजू थी 2 सेंटीमीटर नानी छे ये भी तो ना के त्रीजी बाजू तो त्रिकोण ने त्रीजी बाजू ने लंबाई कितनी छे तो के ये त्रीजी बाजू की लंबाई छे मोटी बाजू थी 2 सेंटीमीटर नानी छे मोटी बाजू की लंबाई कितनी है 3x सेंटीमीटर एमा थी 2 नानी लेकिन 3x माइनस 2 सेंटीमीटर था लेकिन मोटी बाजू की लंबाई थी आ 2 सेंटीमीटर नानी थी 3x का थी 2 काढ़ी ना तो अबे हम तो जो कि त्रिकोण की परिमिति छे ने कि ओछामां ओछी 61 सेंटीमीटर छे तो तुम्हें अगाऊना धोरणों में सीखी गया छो कि त्रिकोण की परिमिति होय क्या सूत्र द्वारा मळे तो के त्रिकोणों की त्रणेय बाजुओं नो सरवाळो એટલે त्रिकोण ने शुं मळशे आपणे परिमिति पड़ती हुई तो त्रिकोण की परिमिति आपने त्रिकोण की परिमिति सूत्र से आपने तो क्या त्रिकोण बाजू का सर्वण करो तो कि x प्लस 3x प्लस 3x माइनस 2 એટલે કે 7x માઈનસ 2 આ ત્રિકોણ ની પરિમિતિ મળે છે ત્યારબાદ આપણે સૌથી નાની બાજુ ન્યૂનતમ લંબાઈ મેળવવાની હતી હવે જો શું કીધું છે ત્રિકોણની પરિમિતિ ઓછામાં ઓછી 61 સેન્ટીમીટર છે આ ત્રિકોણની પરિમિતિ ઓછામાં ઓછી 61 સેન્ટીમીટર છે ત્રિકોણની પરિમિતિ એટલે કે 7x માઈનસ 2 આ અસમતા કઈ લખાય છે જો આ હકો ત્રિકોણની પરિમિતિ ઓછામાં ઓછી 61 સેન્ટીમીટર હોય એનો મતલબ કે ત્રિકોણની પરિમિતિ હોય 61 સેન્ટીમીટર કે એનાથી કેવી જાણવી જોઈએ વધુ હોવી જોઈએ એવું છું ને તો આ ગ્રેટર ધેન ઇઝ ઇક્વલ ટુ 61 લખાય તો જ આ ત્રિકોણની પરિમિતિ છે 61 તેનાથી વધારે થાય ગ્રેટર ધેન ઇઝ ઇક્વલ ટુ લખેલું હોય તો જ હવે આને સામે લઈએ तो 7x ग्रेटर देन इज इक्वल टू कितना है 63 तो 6 2 7 ने 6 में लीजिए तो x ग्रेटर देन इज इक्वल टू શું આવશે 9 તો ત્રિકોણની સૌથી નાની બાજુની લંબાઈ 1 સેન્ટીમીટર છે તો આપણે સૌથી નાની બાજુની ન્યૂનતમ લંબાઈ મેળવવાની કીધી એટલે કે નાની બાજુની લંબાઈ છે એ શું હતું 1 હતી તો આપણે કહી શકાય કે નાની બાજુની લંબાઈ કેવી હોવી જોઈએ 9 કે 9 થી વધારે હોવી જોઈએ તો આપણે એમાં 9 કે 9 થી વધારે ન્યૂનતમમાં ન્યૂનતમ સંખ્યા કઈ છે તો કે 9 થઈ તો ત્રિકોણની સૌથી નાની બાજુની ન્યૂનતમ લંબાઈ કેટલી હશે 9 સેન્ટીમીટર હોય એટલે ત્રિકોણની સૌથી નાની બાજુની
न्यूनतम लंबाई 9 सेंटीमीटर मळे। विद्यार्थी मित्रों आमा तमने फेरवीने पण पूछी सके भाई तमने के सबसे नानी बाजू की न्यूनतम लंबाई मेळवानी कीधी दे हो तमने के सबसे मोटी बाजू की न्यूनतम लंबाई केटली हो तो x ની કિંમત 9 છે એની માં મૂકી દેવાના આમાં મૂકી દેવાની મોટી બાજુ લંબાઈ માં તો સૌથી મોટી બાજુ ની ન્યૂનતમ લંબાઈ કેટલી હોય 27 હશે તમને આમાં માગી શકે કે ત્રીજી બાજુ ની લંબાઈ કેટલી હોય ન્યૂનતમ તો કામા નો મૂકી દો તો કેટલા આવશે 25 આવશે તો ત્રીજી બાજુ ની જે ન્યૂનતમ લંબાઈ હશે એ કેવી હશે 25 હોવી જોઈએ આ રીતના તમને જી માઈકો એ પ્રમાણે આપણો આન્સર લખવા પડશે બરોબર ત્યારબાદ આપણે જોશું દાખલા નંબર 26 જો મિત્રો શું કહે છે કે એક વ્યક્તિ છે 91 સેન્ટીમીટર લાંબા શું છે 91 સેન્ટીમીટર લાંબા એક પાટિયું છે એના ત્રણ ટુકડા કરવા માંગે છે એક વ્યક્તિ 91 સેન્ટીમીટર લાંબા એક પાટિયાના ત્રણ ટુકડા કરવા માંગે છે બીજા ટુકડાની લંબાઈ છે એ સૌથી નાના ટુકડાની લંબાઈ કરતા 3 સેન્ટીમીટર વધુ છે એવું કીધું શું કીધું છે બીજા ટુકડાની લંબાઈ સૌથી નાના ટુકડાની લંબાઈ કરતા 3 સેન્ટીમીટર વધુ છે અને ત્રીજા ટુકડાની લંબાઈ છે
સૌથી નાના ટુકડાની લંબાઈથી બમણી છે. હવે જો ત્રીજા ટુકડાની લંબાઈ કેવી લીધી, તો કે સૌથી નાના ટુકડાની જે લંબાઈ હોય એનાથી બમણી લીધી છે. જો ત્રીજા ટુકડાની લંબાઈ બીજા ટુકડાની લંબાઈથી ઓછામાં ઓછી 5 સેન્ટીમીટર વધુ હોય તો સૌથી નાના ટુકડાની શક્ય લંબાઈ મેળવવાની છે. કે નાના ટુકડાની શક્ય લંબાઈ કેટલી હશે? તો મિત્રો, આપણે સૌપ્રથમ તો શું કરશું, ધારી લેવાય કે ધારો કે સૌથી નાના ટુકડાની લંબાઈ કેટલી છે, 1 સેન્ટીમીટર છે. કેમ કે આ બીજા ટુકડાની લંબાઈ છે, નાના ટુકડાની લંબાઈ છે, કેવી હતી, 3 સેન્ટીમીટર વધુ હતી. તો આપણે સૌથી પહેલા તો શું કરવું પડે, તો કે સૌથી નાના ટુકડાની લંબાઈ 1 સેન્ટીમીટર છે ધારવું પડશે. તો ધારો કે સૌથી નાના ટુકડાની લંબાઈ 1 સેન્ટીમીટર છે, તો પછી આપણે બીજા ટુકડાની લંબાઈ કેટલી થાય? તો કે નાના ટુકડાની લંબાઈ કરતા 3 સેન્ટીમીટર વધુ હોય તો બીજા ટુકડાની લંબાઈ કેટલી થશે, x + 3 સેન્ટીમીટર થાય. હવે બીજા ટુકડાની લંબાઈ x + 3 સેન્ટીમીટર થાય, અને હવે તો ત્રીજા ટુકડાની લંબાઈ છે સૌથી નાના ટુકડાની લંબાઈથી બમણી છે એવું કીધું. તો સૌથી નાના ટુકડાની લંબાઈ x હતી, એનાથી આ બમણી છે, તો કેટલી થાય, 2x થઈ. તો ત્રીજા ટુકડાની લંબાઈ 2x સેન્ટીમીટર થાય. હવે જો આપણને પહેલી લીટીમાં શું આપેલું છે, એક વ્યક્તિ 91 સેન્ટીમીટર લંબાઈ પાટિયાના 3 ટુકડા કરે છે. તો આ ત્રણેયનો સરવાળો કરું, આ ત્રણેયનો, તો એ સરવાળો કેવો થવો જોઈએ, કઈ અસમતામાં તમે બનાવશો ત્રણેયનો સરવાળો? તો કે જો ત્રણેયનો સરવાળો આપણે 91 સેન્ટીમીટર લંબાઈ પાટિયાના 3 ટુકડા કરીએ છીએ, તો આ ત્રણેય ટુકડા આપણે ત્રણેય ટુકડાનો સરવાળો કેવો થવો જોઈએ, 91 કે 91 થી ઓછો થવો જોઈએ, વધુ તો થાય નહીં. કેમ કે આના આપણે 3 ટુકડા કર્યા, તો કે 92 તો થાય નહીં. 91 સેન્ટીમીટર પાટિયાના 3 ટુકડા કરો, તો કે 92 થાય, 95 થાય, ના થાય ને, આ ત્રણેયનો સરવાળો. કેમ કે એમાંથી હું કાપું છું, જો કાપવાનું થોડું પ્રમાણ ઘટી જાય તો એ 91 થી નાનો થઈ જાય સરવાળો, પણ મોટો તો થાય નહીં. એટલે કે આપણે કઈ સમજાય છે, 91 સેન્ટીમીટર લંબાઈ પાટિયાના 3 ટુકડા કરી હતા, તેથી 91 સેન્ટીમીટર લાંબા પાટિયાના 3 ટુકડા કરવામાં આવે છે. એટલે કે આ ત્રણેય જે ટુકડા છે એનો સરવાળો કેવો થવો જોઈએ, x + 3 + 2x લેસ ધેન ઇઝ ઇક્વલ ટુ 91 થવો જોઈએ. તો 91 ને 3 સામે જાય તો 94 આવશે, અને 2x + x + x એટલે 4x લેસ ધેન ઇઝ ઇક્વલ ટુ 94 ના થાય, 3 સામે જાય તો બાદ થશે, 91 - 3 4x લેસ ધેન ઇઝ ઇક્વલ ટુ 91 - 3 એટલે 4x લેસ ધેન ઇઝ ઇક્વલ ટુ કેટલા આવશે, 88. x લેસ ધેન ઇઝ ઇક્વલ ટુ 4 છેદમાં જાય તો કેટલા આવે, 22. એટલે કે સૌથી જે નાના ટુકડાની લંબાઈ હશે કેવી હશે, 22 કે 22 કોઈ ઓછી હોવી જોઈએ. હવે જો આગળ શું કીધું છે કે ત્રીજા ટુકડાની લંબાઈ છે, ત્રીજા ટુકડાની લંબાઈ એટલે 2x, એ બીજા ટુકડાની લંબાઈથી ઓછામાં ઓછી 5 સેન્ટીમીટર વધુ છે. એટલે ત્રીજા ટુકડાની લંબાઈ છે 5 સેન્ટીમીટર વધુ છે, ઓછામાં ઓછી 5 સેન્ટીમીટર વધુ છે. તો કઈ અસમતા બનશે, ત્રીજા ટુકડાની લંબાઈ છે એટલે કે 2x,
બીજા ટુકડાની લંબાઈથી ઓછામાં ઓછી 5 સેન્ટીમીટર વધુ છે. ઓછામાં ઓછી કીધું એટલે નિશાની કઈ આવશે? ગ્રેટર ધેન ઇઝ ઇક્વલ ટુ. બીજા ટુકડાની લંબાઈ છે, બીજા ટુકડાની લંબાઈ શું હતી? x + 3. તો ઓછામાં ઓછી આ 5 સેન્ટીમીટર વધુ છે એટલે હરખી ક્યારે થાય? ગ્રેટર ધેન ઇઝ ઇક્વલ ટુ લખ્યું તો આ + 5 ઉમેરવા પડે એટલે આ બે ટુકડાની લંબાઈ ક્યાં તો સરખી થાય અથવા તો આના કરતા આ ટુકડાની લંબાઈ કેવી થશે? મોટી થશે. તો હવે આપણે સમરૂપ આપશો 2x ગ્રેટર ધેન ઇઝ ઇક્વલ ટુ x + 8 આવશે. આ x આ બાજુ આ 2x - x છે એટલે x ગ્રેટર ધેન ઇઝ ઇક્વલ ટુ 8. આવી અસમતા મળી એટલે તો ટુકડાની લંબાઈ કેવી હોવી જોઈએ? 8 કે 8 થી વધુ અને 22 કે 22 થી નાની. એવું થયું છે એટલે નાના આપણે આમ લખી શકીએ કે 8 ની x ની કિંમત છે 8 કે 8 થી વધુ એટલે 8 લેસ ધેન ઇઝ ઇક્વલ ટુ x લેસ ધેન ઇઝ ઇક્વલ ટુ 22. આમ થાય આ બે ના મતલબ સરખા થાય ને? x ની કિંમત 8 કે 8 થી વધુ અને 22 કે 22 થી ઓછી. આમાં જો x ની કિંમત 8 કે 8 થી વધુ અને આ x ની કિંમત 22 કે 22 થી ઓછી એટલે આ બે ને ભેગી એક અસંગત લખી લીધી છે એના ઉપરથી. તો હવે આપણે કહી શકાય કે હું કહ્યું હતું કે સૌથી નાના ટુકડાની શક્ય લંબાઈ કેટલી હોય? તો કે નાના ટુકડાની લંબાઈ કેવી હશે? 8 કે 8 થી વધુ અને ઓછામાં ઓછી કેટલી હશે? 8 કે 8 થી વધુ અને 22 કે 22 થી ઓછી હોય. બરોબર? એટલે કે સૌથી નાના ટુકડાની લંબાઈ ઓછામાં ઓછી કેટલી હશે? 8 સેન્ટીમીટર. તથા વધુમાં વધુ કેટલી હોવી શકે મોટી? 22 સેન્ટીમીટર હોય. એટલે કાય નાના ટુકડાની આપણને શું મળ્યું હતું કે શક્ય લંબાઈ કેટલી હોય? એટલે કે કેટલી મળી શકે એટલે લંબાઈ નાના ટુકડા. તો આ x એટલે નાના ટુકડાની લંબાઈ હતી. એ ઓછામાં ઓછી કેટલી હોય? 8 સેન્ટીમીટર. એટલે 8 કે 8 થી વધુ હોય તથા વધુમાં વધુ કેટલી હોય? 22 સેન્ટીમીટર. વધુમાં વધુ 22 એટલે 22 કે 22 થી ઓછી હોય. આ નાના ટુકડાની લંબાઈ 8 ની હોય સંખ્યાના ઠાકોર દર્શાવી ને અહીંયા 8 હોય અને અહીંયા શું આવશે? 22. 8 કે 8 થી વધુ અને 22 કે 22 થી ઓછું હશે. તો આ નાના ટુકડાની શક્ય લંબાઈ મળે આપણને. અહીંયા તમને એમ નથી કીધું કે નાના ટુકડાની શક્ય ન્યૂનતમ લંબાઈ કેટલી? જો ખાલી મેં તમને એમ માંગ્યું હતું કે નાના ટુકડાની ન્યૂનતમ લંબાઈ કેટલી, તો નાના ટુકડાની લંબાઈ કેટલી થાય? 8 અને 22 અને તેમની વચ્ચેની સંખ્યાઓમાંથી તો કે 8 થયું. તો ન્યૂનતમ લંબાઈ કીધું તો આપણે કેટલું લખત? તો કે 8 સેન્ટીમીટર. હવે હું તમને આ દાખલામાં પાછું ફેરવી પૂછી શકું કે નાના ટુકડાની શક્ય મહત્તમ લંબાઈ કેટલી હોય? મોટા મોટી લંબાઈ કેટલી મળી શકે? તો કે કેટલી આવશે? 22. તો આપણે આન્સર આપતો હોય 22. બરોબર? નાનું કીધું હોય કે શક્ય એટલી ન્યૂનતમ લંબાઈ કેટલી, તો કેટલો આવશે? 8. પાય એવું નથી કહ્યું ન્યૂનતમ મહત્તમ નથી, ખાલી સૌ નાના ટુકડાની શક્ય લંબાઈ કેટલી હોય, કેટલી મેળવી શકો એમ. તો કે 8 કે 8 થી વધુ અને 22 કે 22 થી ઓછું. કેમ કે આ બે કન્ડિશનોને આપણે ઉકેલ મેળવો તો સંયુક્ત ઉકેલ. તો શું આવે? અહીંયા 8 કે 8 થી વધુ એટલે કે આ કોઈ એનો આલેખ સંખ્યા લખાવો એટલે 22 અહીં ક્યાંક સંખ્યા લખાવો હોય ને, તો 22 કે 22 થી નાનું લાભીનો શક્ય ઉકેલ કેટલો થશે? 8 નો થાય ને, બેનો છેદગણ આ ભાગ આવશે તો એમાં શું આવશે કિંમત? 8 લેસ ધેન ઇઝ ઇક્વલ ટુ x લેસ ધેન ઇઝ ઇક્વલ ટુ 22. એટલે આ બે કન્ડિશન આપણે આ કન્ડિશનમાં ફેરવા આ રીતના અને આ બધી જ કિંમતો હોય ને આ બે કન્ડિશનનું પાલન કરતી હશે તો. બરોબર? તો આ આપણો આન્સર પડે છે કે ઓછામાં ઓછી 8 સેન્ટીમીટર તથા વધુમાં વધુ 22 સેન્ટીમીટર મળતી હોય.
ત્યારબાદ મિત્રો આપણો એક્સરસાઇઝ 6.1 કમ્પ્લીટ થઈ છે, ત્યારબાદ આપણે જોશું એક્સરસાઇઝ 6.2. એના માટે થોડીક આપણે થિયરી જોશું. આપણે આ અત્યાર સુધી શું શીખ્યું છે, એક્સરસાઇઝ 6.1 માં એક ચલવાળી સુલભ અસમતાઓ શીખી હતી ને, હવે આપણે શું જોશું, બે ચલવાળી સુલભ અસમતાઓનો ઉકેલ કઈ રીતના મળે અને એનો આલેખ કઈ રીતના દોરાય. એક ચલવાળી સુલભ અસમતાઓનો આલેખ દોરવાનો કઈ હતો, એ આલેખ આપણે કેમાં દોરતા હોઈએ, સંખ્યા રેખા ઉપર દોરી દઈએ. હવે આપણે બે ચલ હોય તો એના માટે આપણે યામ સંકલન લેવું પડે. તમે અગાઉના ધોરણમાં શીખી ગયા આપણે યામ સંકલન આ રીતના આપણે આવતું અગાઉ. ઓકે, આ એ બધા એક્સ અક્ષ કહેવાય અને અને આપણે કઈ અક્ષ કહેશું, વાય અક્ષ કહેવાય. આ એક્સ અક્ષ ઉપર આ જમણી બાજુની કિંમત કેવી હોય, ધન હોય ને, 0, 1, 2, 3, 4 આવી બધી કિંમતો આવે. આ બધી એક્સ અક્ષમાં કેવી આવશે, ઋણ કિંમત આવે, -1, -2, -3 તે ભોગે. અહીંયા બધી વાય અક્ષમાં વાય ની કિંમતો કેવી આવે, ધન આવે, તો કે 1, 2, 3, 4. અહીંયા બધી કેવી કિંમત આવશે, ઋણ આવે, -1, -2, -3, -4. એટલે ચરણ થઈ ને મિત્રો, આને પ્રથમ ચરણ કહેવાય. અને કેટલા ચરણ કહેવાય, દ્વિતીય ચરણ કહેવાય. અને આપણે શું કહેશું, તૃતીય ચરણ કહેવાય. અને આપણે કહેશું ચતુર્થ ચરણ. હવે આપણે પ્રથમ ચરણમાં આવેલા બિંદુઓ કેવા હોય, આપણે સર ધન હોય, આપણે શીખી ગયા ને કે અહીંયા હું તમને કહું કે કયું બિંદુ આવે અહીંયા, તો કે જો એક્સ એમ 2 છે બિંદુ નું, વાય એમ 2 છે, તો અહીં કયું બિંદુ આવતું હોય, 2 આવતું હોય. હું તમને એમ કહું કે અહીંયા કયું બિંદુ આવે, તો જો એક્સ એમ -2 થાય ને બિંદુ નો વાય એમ 2 થાય, એટલે કઈ -2 બિંદુ આવે. હવે ત્રીજા ચરણમાં હું તમને એમ કહું કે અહીં કયું બિંદુ આવશે, તો કાય બિંદુ ના એમ જો એક્સ એમ કરવું હોય ને વાય એમ કેવું હશે, ઋણ, એટલે કે -2, -2. અને હું તમને એમ કહું કે આ જગ્યાએ કયું બિંદુ આવશે, તો જો એક્સ એમ ધન છે બિંદુ નો એટલે 2 ને વાય એમ કેવો છે, ઋણ, એટલે 2 - 2 બિંદુ આવતું હોય. એટલે કે એક વસ્તુ ખ્યાલ આવ્યો મિત્રો, કે પ્રથમ ચરણમાં આવેલા તમામ બિંદુઓના એક્સિયમ અને વાયમ કેવા હોય, ધન હશે જેટલા બિંદુઓ પ્રાપ્ત થતા હોય. પછી બીજા ચરણમાં આવેલા બિંદુનો એક્સિયમ કેવો હોય, ઋણ હોય, અને વાયમ કેવો હશે, હંમેશા ધન હોય. ત્યારબાદ આપણે ત્રીજા ચરણમાં આવેલું જે બિંદુ હોય એનું એક્સિયમ અને વાયમ બંને કેવા હશે, ઋણ હોય. અને ચોથા ચરણમાં જેટલા બિંદુઓ આવશે એનો એક્સિયમ ધન હશે અને વાયમ કેવો હોય, ઋણ હોય. તો આપણે યામ સમતલ અગાઉના ધોરણોમાં શીખી ગયા છીએ, તો આપણે પાછી એની સમજૂતી મેળવી. હવે તમે અગાઉના ધોરણોમાં તે પણ શીખી ગયા છીએ કે રેખાનું સમીકરણ એટલે શું, તમે રેખા કોને કહેતા, રેખાનું વ્યાપક સમીકરણ શું હતું મિત્રો, તો રેખાનું વ્યાપક સમીકરણ કોઈને ખ્યાલ છે, રેખાનું વ્યાપક સમીકરણ શું હોય, તો કે રેખાનું વ્યાપક સમીકરણ આવું આવે ને, ax + by + c = 0. આ રેખાનું વ્યાપક સમીકરણ હતું. પછી આપણે એ બી અને સી ની કિંમત જુદી જુદી લઈને ઘણા રેખાઓના સમીકરણો અનંત સુધી મેળવી શકો, એનો કોઈ અંત આવશે નહીં. તો આ બધી રેખાના સમીકરણ કેવું ને, એમ એ બી અને સી ની કિંમત આમાં હું ગમે તમને યોગ્ય લાગે છે, તો 2x + 3y + 5 = 0. તો આ કયું થયું, રેખાનું સમીકરણ થશે. પાછી એ બી અને સી ની કિંમત બદલાવીએ, -2x + 4y - 8 = 0. તો આ હું શું થાય, રેખાનું સમીકરણ થશે. તો આ ax + by + c = 0 આ ટાઈપનું સમીકરણ હોય અને બે ચલમાં હોય તો આને શું કહેવાય, રેખાનું સમીકરણ. બરોબર, તો આપણે અગાઉના ધોરણોમાં બધું શીખી ગયા છીએ, તો માત્ર એની સમજૂતી મેળવી છે. હવે આપણે આની થિયરી વિશે શીખશું. અને એ પહેલાં થોડુંક હજી આપણે
આને આપણે કઈ રેખા કહેવાય અને આપણે રેખા કેવી તો કેવી કહેવાય શિરોલંબ રેખા કહેવાય તો ઊભી રેખા હોય એટલે શિરોલંબ રેખા કહેવાય અથવા તો x અક્ષને લંબ રેખા કહેવાય અથવા તો આ y અક્ષને કેવી કહેવાય સમાંતર રેખા કહેવાય આ રેખા ઉપર આ ધારો કે આ ભી આ રેખા x અક્ષને જ્યાં છેદે છે એ આગળ છેદે છે ક્યાં છેદે છે એ આગળ તો આ રેખા ઉપર આવેલા તમામ બિંદુઓનો x અક્ષ તો કેવો હોય જેટલા બિંદુ આવ્યો હોય એનો તો આ એ 1 હોય અહીં જે બિંદુ આવ્યો એ 2 હશે અહીં જે બિંદુ આવ્યો એ 3 હોય અહીં જે આવે એ 4 હોય કેમ કે જેમ ઉપર જાય y ની કિંમત વધતી જાય તો બિંદુનો y એ વધતો જશે નીચે આવે તો અહીં કયું બિંદુ થાય એ -1 એ -2 અહીં એ -3 તો જો આ રેખા ઉપર આવેલા તમામ બિંદુઓનો x અક્ષ એ ફરતો હોય તો આ રેખાનું સમીકરણ શું થશે x = a થશે શું થાય x = a એટલે આને કેવી રેખા કહેવાય તો x અક્ષને લંબ y અક્ષને સમાંતર અથવા તો શિરોલંબ રેખાનું સમીકરણ એટલે કે x અક્ષને લંબ અથવા y અક્ષને સમાંતર અથવા અને ઊભી રેખાને આપણે શું કહેવાય શિરોલંબ રેખા અથવા શિરોલંબ રેખાનું સમીકરણ x = a છે આવી રીતે આપણે બીજું એક મેળવી શકાય જો આ બધું તમારા અગાઉના ધોરણોમાં આવી ગયું છે માત્ર એક સમજૂતી મેળવીએ છીએ પાછી હવે આપણે કે અહીં આપણે શું હશે x અક્ષ કહો અને y અક્ષ કહો y અક્ષ અહીં હું એક રેખા દોરવા માંડી ધારો કે આ રેખા જી છે એ y અક્ષને b આગળ છેદે છે ક્યાં છેદે છે b તો આ રેખા ઉપર આવેલા તમામ બિંદુનો y અક્ષ હોય તો સતત જાય x અક્ષ બદલતો જાય છે અહીં 1 2 અને 3 અને 4 એવી કિંમત હોય x અક્ષ ઉપર y બિંદુ કયો આવે b 1 આવશે અહીં કયો આવે b 2 અહીં આવે b 3 અહીં આવતું હોય b 4 આ તો અસંખ્ય બિંદુઓ મળે જેમ આગળ જશું તેમ આ બાજુ જવું હોય તો અહીં કયું બિંદુ આવે b માઇનસ 1 પાછા આગળ જાય તો કયું આવશે b માઇનસ 2 આમે અસંખ્ય બિંદુઓ મળે એટલે કે આ રેખાનું સમીકરણ શું થાય તો આ રેખા ઉપર આવેલા તમામ બિંદુઓનો આપણે આ મળશે મિત્રો બિંદુ આ રીતના નહીં મળે અહીંયા 1b મળે y અહીંયા મળશે 2b અહીંયા 3b અહીંયા આવશે 4b એવી રીતના હશે આપણે માઇનસ 1b અને અહીં આવશે માઇનસ 2b આમ તો આ જો રેખા ઉપર આવેલા તમામ બિંદુઓનો y કેવો છે એક સરખો છે તો આ રેખાનું સમીકરણ આપણે શું મેળવવાનું y = b આ રેખા y અક્ષને જ્યાં છેદતી હોય ને ઈ બિંદુ y બરાબર આવે એ રેખાનું સમીકરણ થાય આને કેવી રેખા કહેવાય તો આડી રેખા હોય ને એને આપણે સમક્ષિતિજ રેખા કહેવાય અથવા તો એને શું કહેવાય y અક્ષને લંબ કહેવાય અથવા તો આ x અક્ષ છે ને આ કેવી રેખા કહેવાય સમાંતર રેખા કહેવાય તો આપણે આના આ રીતના સમીકરણ મળશે y અક્ષને લંબ અથવા x અક્ષને સમાંતર અથવા અને કેવી રેખા કહેવાય સમક્ષિતિ અથવા સમક્ષિતિ સમીકરણ શું થશે તો કે y = b થાય તો આ આપણે મળ્યું સમક્ષિતિજ રેખાનું સમીકરણ ને આ મળ્યું આપણને શિરોલંબ રેખાનું સમીકરણ ખ્યાલ આવી ગયો તો આ બધી માત્ર સમજૂતી માટે છે આપણે જે અગાઉના ધોરણોમાં શીખી ગયા છીએ ત્યારબાદ હવે મિત્રો આપણે આની થિયરી શીખીશું તો કે બે ચલમાં સુરેખ અસમતાઓનો આલેખ કરી મૂકીએ બે ચલમાં સુરેખ અસમતાઓનો
आलेख पर थी उकेल जीरो अथवा तो x प्लस बी वाई प्लस सी लेस देन जीरो, या ए इज नॉट इक्वल टू जीरो तथा बी इज नॉट इक्वल टू जीरो तथा बी की कीमत जीरो न हो, तो आ प्रकार की असमता ने बे चल में सूर्यक असमता कहे छे। जो आपने अगर पर सीखी गया छे या बे चल में सूर्यक असमता हो आलेख प्रति उकेल मेळवो हो तो x + by + c ग्रेटर देन इज इक्वल टू 0। जो आ असमता में बे चल छे x અને y, પછી અહીં ગ્રેટર દેન ઇઝ ઇક્વલ ટુ g નિશાન એ કયો, અહીં જો બે ચલ છે એટલે અહીં આપણે બે ચલ હોય પણ અહીં કેટલા ચલ છે બે, અને આપણે કન્ડિશન આપણે ચાર અસમતા લખી નાખી ગ્રેટર ધેન ઇઝ ઇક્વલ ટુ 0 લેસ ધેન ઇઝ ઇક્વલ ટુ 0 ગ્રેટર ધેન ઇઝ 0, તો આ પ્રકારની જે ચાર અસમતા છે એને શું કહેવાય આપણે બે ચલમાં સૂર્ય અસમતા કહે છે આપણે। આ ઓકે આ બધા ઉકેલોને સમાંતર પ્રદેશને આપણે શું કહેવાય ઈ સૂર્ય અસમતાઓનો ઉકેલ પ્રદેશ કહેવાય। આ બધા ઉકેલોને समावता प्रदेश सूर्य असमताओं उकेल प्रदेश कहे छे। જે બધા જ્યારે ઉકેલો મળતા હોય આપણે કોઈ પણ અસમતા આપી હોય અને જેટલા તમામ શક્ય ઉકેલો મળતા હોય તમામ શક્ય ઉકેલોને જે સમાવતો પ્રદેશ હોય એ આ અસમતાનો શું કહેવાય ઉકેલ પ્રદેશ કહેવાય, બરોબર। તો સૌ પ્રથમ આપણે શું કરવાની આ અસમતાને આપણે સમતામાં ફેરવી તો રેખા બચાવ આલેખ કરવા માટેની પ્રોસેસ કરવી પડશે આપણે। तो जो आ वस्तु आपने समझी लीजिए कि x प्लस by प्लस c इज इक्वल टू 0 ये रेखा दर्शावे, आ समीकरण शू दर्शावे आपने x प्लस by प्लस c इज इक्वल टू 0 तो ये रेखा दर्शावे। तो के रेखा हो ने याम शब्द नो ત્રણ પરસ્પર અલગ ગુણોમાં વિભાજન કરતી હશે, કોઈ પણ રેખા હોય ને કે જો આ દાખલા તરીકે આપણે એક રેખા દોરીએ આ ધારો કે યામ સમતલ છે એક રેખા છે રેખા છે યામ સમતલનો પરસ્પર ત્રણ અલગ ગુણોમાં વિભાજન કરતી એક તો રેખા પરના બિંદુઓ પછી રેખાની એક તરફના અર્ધતલના બિંદુઓ અને રેખાની બીજી તરફના અર્ધતલના બિંદુઓ તો રેખા છે યામ સમતલનો કેટલા ગુણોમાં વિભાજન કરશે ત્રણ પરસ્પર અલગ ગુણોમાં વિભાજન કરે રેખા છે યામ સમતલનો પરસ્પર ત્રણ અલગ ગુણોમાં વિભાજન કરે છે એક તો રેખા પરના બિંદુઓ પછી આવશે રેખા પરના બિંદુઓ પછી આવે રેખાની બંને અર્ધતલના બિંદુઓ એટલે કે રેખાની એક સાઈડ આ અર્ધતલના બિંદુઓ અને બીજી સાઈડ આ અર્ધતલના બિંદુઓ त्रीजु आखाचे अर्धतल बिंदु આ આ રેખા છે યામ સમતલનો પરસ્પર
ત્રણ અલગ નોડમાં વિભાજન કરતું હોય, રેખા પરના બિંદુઓ, રેખાની ઉપરના અર્ધતલના બિંદુઓ અને રેખાની નીચેના અર્ધતલના બિંદુઓ. તો હવે આપણે ત્યારબાદ શીખશું કે આનો ઉકેલ પ્રદેશ નક્કી કરવાની રીત શું. બે ચલમાં સુરેખ અસમતાઓ ઉકેલ પ્રદેશ નક્કી કરવાની રીત. તો આપણે આ વસ્તુ શીખવાની છે, બે ચલમાં સુરેખ અસમતાઓનો ઉકેલ પ્રદેશ નક્કી કરવાની રીત. તો સૌ પ્રથમ તો શું કરવાનું, આપેલ અસમતાને સમતામાં ફેરવવાનું, એટલે કે રેખાનું સમીકરણ આવી જોઈએ. સૌ પ્રથમ રેખા આપણે દોરવાની થશે, x + by + c = 0 દોરો. જો આ અસમતા એટલે ચારે મેને આપણે કેમાં ફેરવવાની, રેખામાં ફેરવીને આપણે દોરવાની. ત્યારબાદ આપણે શું કરવાનું, રેખા પર ન હોય એવું બિંદુ આપણે લેવાનું. આપણે ધારી લઈએ કે આલ્ફા બીટા છે, હવે રેખા પર ન હોય તેવું બિંદુ સમાધાન થાય તો એ બિંદુ હોય ને એ અર્ધતલનું બિંદુ હોય, અને અસમતાનું સમાધાન ન થાય તો એ બિંદુ છે એના વિરુદ્ધ તરફના અર્ધતલનું થતું હોય. એટલે કે પી ઓફ આલ્ફા બીટા એને અસમતામાં મૂકવાનું, ને અસમતામાં મૂકવામાં આવે છે તો જો પી ઓફ આલ્ફા બીટા ને આપણે અસમતામાં મૂકીએ અને અસમતાનું સમાધાન થાય, અસમતાનું સમાધાન કરે તો તે બિંદુ તરફના અર્ધતલનું શક્ય ઉકેલ કેવો હશે, તો કે બિંદુ તરફનું અર્ધતલ હોય તો શક્ય ઉકેલ પ્રદેશ તે બિંદુ તરફનો હોય અને અસમતાનું સમાધાન ન કરે તો શક્ય ઉકેલ કેવો હોય, તો કે તે બિંદુને વિરુદ્ધ તરફનું અર્ધતલ હોય અને અસમતાનું સમાધાન ન કરે તો શક્ય ઉકેલ હશે ઉકેલ પ્રદેશ તે બિંદુના વિરુદ્ધ તરફનો હોય. પછી રેખા પર ન હોય ને તેવું બિંદુ આપણે શું લેવાનું, આલ્ફા બીટા, એટલે કે કોઈ પણ રકમ ઉપરથી લેશું. પછી પી ઓ આલ્ફા બીટાને અસમતામાં મૂકવામાં આવે છે, અસમતા જ્યાં ચારે એમાં મૂકવાનું. જો અસમતાનું સમાધાન કરતું હોય બિંદુ તો શક્ય ઉકેલ પ્રદેશ હોય કેવો હોય, એ બિંદુ તરફનો હોય, જ્યાંથી બિંદુ લીધું હોય એ તરફનો, તરફનું માહિતી બિંદુ લીધું હોય તો એ તરફનો ઉકેલ પ્રદેશ થાય. અને જો અસમતાનું સમાધાન ન કરે તો શક્ય ઉકેલ પ્રદેશ શું હોય, તે બિંદુના વિરુદ્ધ તરફ હોય. મેં અહીંથી બિંદુ લીધું હોય અને અસમતાનું સમાધાન ન થાય તો શક્ય ઉકેલ પ્રદેશ કેવો હશે, તો કે નીચેની તરફનો મળતો હોય. અને ખાસ ધ્યાન રાખવાનું મિત્રો, આપણે જ્યારે અસમતા આપેલી હોય તો ગ્રેટર ધેન ઇઝ ઇક્વલ ટુ કે લેસ ધેન ઇઝ ઇક્વલ ટુ, ત્યારે આલેખ આપણે આલેખમાં રેખા જે દોરીએ એ કેવી દોરવાની, ઘાટી રેખા દોરવાની. અને જે આપી અસમતા આપેલી હશે ત્યારે આપણે રેખા દોરીએ યામ સમતલમાં એ કેવી દોરવાની રહેશે, તૂટક રેખા આપણે દોરવી પડશે. એટલે ખાસ ધ્યાન રાખવાનું, કેમ કે આ લેસ ધેન ઇઝ ઇક્વલ ટુ કે ગ્રેટર ધેન ઇઝ ઇક્વલ ટુ શું સૂચવે, તો કે રેખા પરના બિંદુઓ આલેખમાં
આપી રેખા બની અને આ બી અસંતોષ નું સૂચવે તો કે રેખા પરના બિંદુ આલેખમાં નથી આવતા બરોબર એટલે આપણે એક તૂટક રેખા દોરીએ છીએ બે નોખી પાડશું એટલે કે આપણે કહી શકાય કે x + by + c greater than is equal to 0 અથવા x + by + c less than is equal to 0 માટે આપણે ઘાટી રેખા દોરવામાં આવે છે અને હવે x + by + c less than is equal to 0 માટે लेस देन इज इक्वल टू 0 માટે આપણે ઘાટી રેખા દોરશું આઈ ગ્રેટર ધેન 0 અથવા તો x + by + c લેસ ધેન 0 માટે તૂટક રેખા દોરવામાં આવે છે આ મિત્રો ફેર છે આ અસમતામાં રેખા પરના બિંદુ આલેખમાં આવશે નહીં જ્યારે આ બે ગ્રેટર ધેન ઇઝ ઇક્વલ ટુ કે લેસ ધેન ઇઝ ઇક્વલ ટુ વાળી અસમતા આપી હોય ત્યારે રેખા પરના બિંદુ આલેખમાં આવશે એટલે ઘાટી રેખા દોરશું અહીં કેવી રેખા દોરશું આપણે તૂટક રેખા દોરવામાં આવશે તો આજે આપણે આટલું રાખશું મિત્રો હવે આપણે એક્સરસાઇઝ 6.2 નેક્સ્ટ લેક્ચરમાં શીખીશું અને આજની આપણે ડેઈલી ટેસ્ટમાં આપણે વર્ક કરવાનું છે એક્સરસાઇઝ 6.1 માં 24 25 તથા 26 દાખલા નંબર એક્સરસાઇઝ એ ડેઈલી ટેસ્ટ એક્સરસાઇઝ 6.1 માં દાખલા નંબર 24 25 તથા 26 ચાલો હવે નેક્સ્ટ લેક્ચરમાં મળશું